હેલો દોસ્તો, નમસ્કાર. અમારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે દોસ્તો યુટ્યુબમાં વિડીયો જોતા હોય ત્યારે આપણે વિડીયો કઈ રીતે જોઈ શકાય જેથી કરી આપણું નેટ ઓછું ઉપયોગમાં લેવાય. તો ચાલો દોસ્તો એ વિશે આપણે માહિતી મેળવીએ. સૌપ્રથમ તો દોસ્તો આપણે યુટ્યુબ એપને ઓપન કરી લેવી જોઈએ. સૌપ્રથમ તો આપણે દોસ્તો કોઈ પણ વિડીયો એક ઓપન કરી લેવાનો. દોસ્તો તમે સ્ક્રીન ઉપર ટચ કરશો એટલે 3 ટપકા તમને જોવા મળશે જમણી બાજુ. એ 3 પોઈન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને નીચે એક ઓપ્શન ખુલશે જેમાં રિપોર્ટ, ક્વોલિટી, કેપ્શન, પ્લેબેક સ્પીડ, વોચ ઇન વીઆર, હેલ્પ એન્ડ ફીડબેક. બરાબર, એમાં તમારે બીજો ઓપ્શનમાં જવાનું રહેશે ક્વોલિટી. એમાં અત્યારે મારા ફોનની અંદર ઓટો ક્વોલિટી છે જે 360 પીએસની કહેવામાં આવે છે. તે મોબાઈલ પૂરતી સારી ક્વોલિટી કહેવામાં આવે છે. જો તમે લેપટોપ અથવા કોમ્પ્યુટરમાં યુઝ કરતા હોય અથવા ડિજિટલ ટીવીમાં યુટ્યુબ ઉપયોગ કરતા હોય તો તમારે કઈ ક્વોલિટી રાખવી જેથી કરી સારું એવું રિઝલ્ટ મળી શકે. સૌપ્રથમ તો ક્વોલિટીમાં જવાનું. એમાં વિડીયો બનાવેલા હોય જેને યુટ્યુબમાં વિડીયો અપલોડ કરેલા હોય, જો સારી ક્વોલિટી હોય તો તેનું રિઝોલ્યુશન સૌથી વધારે છે. અને જો મીડિયમ સાઇઝ હોય તો 480 પીએસ મીડિયમ સાઇઝ રિઝોલ્યુશન હોય છે. એમાં તમારે 360 રાખો તે મોબાઈલનું વ્યૂ માટે સારામાં સારું છે. જુઓ તમે દોસ્તો. પછી દોસ્તો તમે ટીવી અથવા કોમ્પ્યુટરમાં યુટ્યુબમાં વિડીયો જોતા હોય તો તમારે 480 પીનું રિઝોલ્યુશન રાખવાથી સારામાં સારું એવું રિઝલ્ટ મળે. અને ફક્ત તમે ખાલી સોંગ સાંભળતા હોય તો તમારે 144 પીનું રિઝોલ્યુશન રાખો તો તમારું નેટ ઓછું વપરાશે અને તમે નેટનો બચાવ પણ કરી શકશો. તો દોસ્તો આજના વિડીયોમાં આપણે જાણ્યું કે યુટ્યુબમાં કઈ રીતના વિડીયો જોઈ શકાય જેથી કરી આપણું નેટ ઓછું વપરાય અને સારું એવું રિઝલ્ટ મળી શકે. થેન્ક યુ દોસ્તો. તો દોસ્તો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો દોસ્તો. અને આ વિડીયો તમને ગમ્યો તો લાઈક અને શેર કરો. અને આ દોસ્તો આ મારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે બેલ આઇકોનને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં જેથી કરી તમારા મોબાઈલમાં હું વિડીયો અપલોડ કરું એટલે તમને તમારા ફોનમાં તમને નોટિફિકેશન મળી રહે અને તમે મારા વિડીયો સૌથી પહેલા જલ્દી જોઈ શકશો. આ મારો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર દોસ્તો.